વિડીયો સારો લાગે તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, વિડીયો બને એટલો શેર કરો, બીજા ખેડૂત મિત્રને કોઈ પણ વસ્તુ લેવી હોય તો આસાનીથી મળી જાય। 8 વસ્તુ વેચવાની છે દીપકભાઈને। ટ્રેક્ટર છે, 6 ટ્રેક્ટર અને 2 થ્રેસર ટોટલ જવાબદારી સાથે વેચવાના છે। ટ્રેક્ટરની પહેલા વાત કરું તો પહેલું છે જોન્ડિયર 5104 2011ના મોડલનું ટ્રેક્ટર અને 3,10,000 અંદાજિત કિંમત। બીજું ટ્રેક્ટર છે સોનાલિકા 42RX 2019ના મોડલનું ટ્રેક્ટર અને ફૂલ સિસ્ટમ વાળું ટ્રેક્ટર છે 4,25,000 કિંમત। ત્રીજું ટ્રેક્ટર છે મેસી 5245 2006ના મોડલનું ટ્રેક્ટર અને કિંમત 2,75,000। ચોથું ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 4710 2014ના મોડલનું ટ્રેક્ટર અને 3,10,000 કિંમત। પાંચમું ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 4710 2017ના મોડલનું ટ્રેક્ટર અને 3,85,000 કિંમત। અને છઠ્ઠું છે થ્રેશર છે કિસાન કંપનીનું થ્રેશર 2017ના મોડલ થ્રેશર અને 1,75,000 કિંમત। અને સાતમું છે શક્તિમાન કંપનીનું થ્રેશર જે 2021ના મોડલનું છે 3 લાખ અંદાજિત કિંમત। આઠમું છે નટરાજ કંપનીનું મગફળીનું થ્રેશર 2020ના મોડલનું કિંમત 2,10,000। તમામ વસ્તુની કિંમત રૂબરૂ સ્થળ ઉપર ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। હવે ટ્રેક્ટર થ્રેશર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને કાલવાણી ગામે જોવા મળશે। ટ્રેક્ટર થ્રેશર લેવા હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ દીપકભાઈનું નામ અને નંબર મળી જશે, તેમના મોબાઈલ નંબર। પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો। હું તમને એક લિંક મોકલીશ, તેના પર ક્લિક કરશો એટલે આપણા યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ ખુલશે। તેમાંથી તમારે આ ટ્રેક્ટરના ફોટા હશે અને દીપકભાઈ વિડીયોની નીચે નામ લખેલું હશે, ફોટાની નીચે દીપકભાઈ નામ 98 257 વાળા જે નંબર હોય તેમાં ફોન કરી ટોટલ વસ્તુ લઈ શકો છો। ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3037TX અરભમભાઈને વેચવાનું છે। આ ટ્રેક્ટર 39 હોર્સ પાવરનું જોવા મળશે। મોડલની વાત કરું તો 2019ના મોડલનું ટ્રેક્ટર, માત્ર 1500 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે। વન ઓનર જોવા મળશે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર। ટ્રેક્ટરની અંદર તમને રિવેસ પીટીઓ જોવા મળશે, મલ્ટી પીટીઓ પણ જોવા મળશે। આખું ઓરિજિનલ કંપની ફિટિંગ ટ્રેક્ટર, કંપની કલર, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, સીટ છત્રી સારા, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે। કન્ડિશન વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો। ટાયરની વાત કરું તો મોટા અને નાના ટાયર 65% જેવા જોવા મળશે। બાકી વધારે માહિતી માટે અરભમભાઈને ફોન કરી લેજો। ખોટા ફોન ના કરતા, ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવાના। અરભમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની છેલ્લે આપીશ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો। ટ્રેક્ટરની અંદાજિત કિંમત 4,30,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, કોલીખડા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે। ટોટલ જવાબદારી। ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ નંબર મળી જશે, અરભમભાઈ નામ અને બાજુમાં નંબર હશે। પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો। હું આ વિડીયોની લિંક તમને મોકલી આપીશ, તેમાંથી તમારે અરભમભાઈના નંબર ગોતવાના રહેશે। આ ટ્રેક્ટરનો ફોટો હશે અને વિડીયો નીચે અરભમભાઈ નામ લખેલું હશે। 9939 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો। મેસી ટ્રેક્ટર છે 1035, પ્રતાપભાઈને વેચવું છે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2012ના મોડલનું આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે। ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે। બાકી વધારે માહિતી માટે પ્રતાપભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો। પ્રતાપભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું વિડીયોની છેલ્લે આપીશ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં બધી, સીટ છત્રી સારા। ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે।
કિંમત 3,35,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો જામનગર અને જોધપુર ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રતાપભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ પ્રતાપભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર હશે, પણ તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો। હું તમને યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની એક લિંક મોકલી આપીશ। તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ ટ્રેક્ટરનો ફોટો ગોતવાનો રહેશે અને વિડીયો નીચે જે ફોટો હશે તેની નીચે જ પ્રતાપભાઈ નામ લખેલું હશે। 76,987 વાળા જે નંબર હોય તેમાં ફોન કરી તમે આ મેસી ટ્રેક્ટર લઈ શકો। 6 થી 7 ટ્રેક્ટર વેચવાના છે રામભાઈને। તમામ કંપનીના ટ્રેક્ટર મળી જશે। મહેન્દ્રા ભૂમિપુત્ર છે, સોનાલિકા ટ્રેક્ટર છે, ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, બીજા ટ્રેક્ટર પણ મળી જશે। ઊંચા મોડેલ, નીચા મોડેલ, તમારે જે બજેટમાં લેવા હોય તે બજેટમાં તમને ટ્રેક્ટર મળી જશે રામભાઈ પાસેથી। ટોટલ જવાબદારી, એન્જિનની જવાબદારી લેવામાં આવશે। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલા રામભાઈનો કોન્ટેક કરજો। રામભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની છેલ્લે આપીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો। હવે તમામ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમામ ટ્રેક્ટર જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, રાજપરા ગામે જોવા મળશે। વિડીયોની અંદર જોઈ રહ્યા છો અને તમારે આ તમારા જૂના ટ્રેક્ટર આપી અને એક્સચેન્જ કરવું હોય તો પણ થઈ જશે। 4 વ્હીલ ટ્રેક્ટર ગમે તે વસ્તુ તમે આપી અને ટ્રેક્ટર લઈ શકો છો, એક્સચેન્જ પણ થઈ જશે 4 વ્હીલ અને ટ્રેક્ટરનું। ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો। 66 કેવીની બાજુમાં રાજપરા ગામ છે। હવે રામભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ રામભાઈના નંબર મળી જશે, પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી વોટ્સએપ મેસેજ કરજો। હું તમને એક લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરશો એટલે આપણા યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ ખુલશે। તેમાંથી તમારે આ ટ્રેક્ટરના ફોટા ગોતી લેવાના અને આ ફોટાની એક્ઝેક્ટ નીચે રામભાઈ નામ હશે અને 9647 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો। જોન ડિયર 5036 ટ્રેક્ટર છે, વનરાજભાઈને વેચવાનું છે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2020ના મોડલનું ટ્રેક્ટર અને 7મો મહિનો। આ ટ્રેક્ટર માત્ર 1350 કલાક જ ચાલેલું છે। આખું કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે। રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો। વનરાજભાઈનો કોન્ટેક કરજો। પહેલા વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની છેલ્લે આપી દઈશ। બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે। ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે। ટાયર પણ સારા છે, 70% આજુબાજુ ટાયર છે। વનરાજભાઈને ટ્રેક્ટર વેચવાનું છે તાત્કાલિક। કિંમતની વાત કરું તો 5 લાખ કિંમત અંદાજિત રાખેલી છે। હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વનરાજભાઈનું આ ટ્રેક્ટર તમને જિલ્લો જામનગર અને દોઢિયા ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ વનરાજભાઈનું નામ અને નંબર મળી જશે, પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા જે નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે, તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો। હું તમને એક લિંક મોકલીશ, તે લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણા યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ આવશે। તેમાંથી તમારે આ ટ્રેક્ટર ગોતવાનું રહેશે અને વિડીયોની નીચે એક્ઝેક્ટ આ ટ્રેક્ટરના ફોટાની નીચે જ વનરાજભાઈ નામ હશે। 9568 વાળા નંબર ઉપર ફોન કરી ઝુંડિયા ટ્રેક્ટર લઈ શકો। આઈસર મિની ટ્રેક્ટર છે, વિડીયો અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, તાત્કાલિક વેચવાનું છે। આઈસર 136 મિની ટ્રેક્ટર તમામ ઓજાર સાથે
આ ટ્રેક્ટર વેચવાનું છે ભરતભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2021ના મોડલનું ટ્રેક્ટર, આખું શોરૂમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ મિની ટ્રેક્ટર છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર અંદર છેડછાડ કરેલી નથી. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર ભરતભાઈ દ્વારા ફૂલ જવાબદારી લેવામાં આવે છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ, કાગળિયા કમ્પ્લેટ અને ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. દાંતી છે, રાપ છે, ઓરણી છે, તમામ વસ્તુ આપવાની છે. વધારે માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરજો. ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની છેલ્લે આપી દઈશ. વિડીયો છેલ્લે સુધી જોજો. ટ્રેક્ટરની કિંમત 3 લાખ રાખેલી છે તમામ ઓજાર સાથે. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને ચુલડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ ભરતભાઈનું નામ અને તેમના મોબાઈલ નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો. હું તમને એક લિંક મોકલી આપીશ આપણા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે એક પ્લેલિસ્ટ ખુલશે. તેમાંથી તમારે આ ટ્રેક્ટરનો ફોટો ગોતી વિડીયોની નીચે જ એક્ઝેક્ટ ભરતભાઈ નામ હશે અને 9136 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો. માલદેભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા 475 છે. ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે અને મોડલની વાત કરું તો 2009ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન સારું છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા માલદેભાઈનો કોન્ટેક કરજો. માલદેભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી હું વિડીયોની છેલ્લે આપી દઈશ. વિડીયો છેલ્લે સુધી જોજો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, સીટ છત્રી એકદમ સારા છે. ટ્રેક્ટરના ટાયર પણ તમે જોઈ રહ્યા છો મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. બાકી ફૂલ સાચવેલું અને સારું કંપની કલરનું આખું ટ્રેક્ટર છે. 42 હોર્સ પાવર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત ટ્રેક્ટરની તમારે માલદેભાઈને ફોન કરીને પૂછવાની રહેશે અને તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત પણ માલદેભાઈ ઓછી કરી દેશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, મોઢવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ માલદેભાઈના નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા નંબર આવે તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો. હું તમને યુટ્યુબ પ્લેલિસ્ટની એક લિંક મોકલીશ. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે આપણા યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ ખુલશે. તમારે આ ટ્રેક્ટરનો ફોટો ગોતી વિડીયોની નીચે માલદેભાઈ નામ હશે 97 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને તમામ ઓજાર છે રાજભાઈને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2010ના મોડલનું ટ્રેક્ટર છે. 10ના મિત્રો એન્ડનું છે એટલે ઓલમોસ્ટ 2010-11ના મોડલનું ટ્રેક્ટર ગણાય. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર, ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. સારું અને સાચવેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટોટલ જવાબદારી. રાજભાઈનો કોન્ટેક કરી લેજો. પહેલા રાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની છેલ્લે આપી દઈશ. વિડીયો છેલ્લે સુધી જોજો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જ છે. ટ્રેક્ટરના કન્ડિશન જોઈ રહ્યા છો વિડીયોની અંદર. ઓજાર પણ આપવાના છે. ઓજારમાં રાપ, રૂલ, ચીપિયો, પાવડા, બેલાનું સાતી, નવિયા માત્ર 1 વર્ષ યુઝ કરેલ છે.
તમામ વસ્તુની કિંમત 4,25,000 ટ્રેક્ટર ઓજારની. રૂબરૂ સ્થળ પર તમને રાજભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને વિસાવાડા ગામે જોવા મળશે. રાજભાઈના નંબર યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ રાજભાઈના નંબર મળી જશે, પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો. હું તમને એક લિંક મોકલી આપીશ, તે લિંક ઉપર ક્લિક કરશો એટલે આપણા યુટ્યુબ ચેનલના મિત્રો પ્લેલિસ્ટ ખુલશે, તેમાંથી તમારે આ ટ્રેક્ટર ગોતી, ટ્રેક્ટરનો ફોટો હશે અને વિડીયોની નીચે ટ્રેક્ટરના ફોટાની નીચે રાજભાઈ નામ હશે, 832099 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.